હેલો એવરીવન, વેલકમ ટુ ટોટ્સ એન્ડ મોમ્સ ગુજરાતી. આજે આપણે બનાવશું ટર્મરિક મિલ્ક ઓર ગોલ્ડન લાતે તરીકે જે વિશ્વભરમાં પ્રખ્યાત છે અને આપણું ફેવરેટ ઘરેલું ઉપાય હળદરવાળું દૂધ. આ શરદી અને ખાંસી માટે બેસ્ટ ઉપાય છે અને 1 વર્ષથી મોટા બેબીઝને આપી શકાય છે. તો કર્ક્યુમિન આ મેઇન એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ જે હળદરને આટલી સ્પેશિયલ બનાવે છે. ખાવાનામાં સ્વાદ અને કલર એડ કરવા સિવાય હળદરમાં ઘણી મેડિસિનલ પ્રોપર્ટીઝ પણ છે. આ દિવસમાં 2 વાર આપી શકાય છે, સવારના નાસ્તા પછી અને રાતના સૂવા પહેલાં. મોટાઓ માટે પણ આ ઘણી જ ફાયદાકારક છે. આ રેસિપીમાં તમે ખાંડના બદલે ઓર્ગેનિક ગોળ પણ વાપરી શકો છો. તો ચાલો બનાવીએ હળદરવાળું દૂધ. તો હળદરવાળું દૂધ બનાવવા માટે તમે આ ઇન્ગ્રેડિયન્ટ્સ નોટ કરી લો. તો એક પેનમાં આપણે 1 કપ દૂધ લઈ લઈશું. એની અંદર હળદર એડ કરીએ. હવે એની અંદર આપણે વાટેલા મરી એડ કરશું. મરીના બી ઘણા બધા ફાયદા છે. તમને જેટલી મીઠાશ જોઈએ એ પ્રમાણે તમે એની અંદર ખાંડ એડ કરજો. આ બધાને હવે આપણે બરાબર હલાવી દઈશું અને દૂધને ઉકળવા દઈએ. 5 મિનિટ થઈ જશે એટલે દૂધમાં પીળો કલર પણ આવી જશે અને બરાબર ઉકળી બી જશે. હવે ગેસ બંધ કરી અને તમારા બેબીને પીવાય એટલું ગરમ હોય ત્યાર પછી એને ગળણીથી ગાળી દઈએ અને આપણું હળદરવાળું દૂધ એકદમ તૈયાર છે. આને સહેજ હુંફાળું પીવાથી જ આનો ઘણો ફાયદો થાય છે. આશા છે તમને આ રેસિપી ગમી હશે. www.totsandmoms.com માં અમારા બ્લોગ પર ઘણા સિમ્પલ ઘરેલું ઉપાય તમે જોઈ શકો છો. તમારા સજેશન્સ નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર શેર કરજો. અમે ઘણી બધી બેબી અને કિડ્સ ફૂડ રેસિપી શેર કરશું, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. shop.totsandmoms.com આ અમારો ઓનલાઈન ફૂડ સ્ટોર છે. આ સ્ટોરમાંથી તમે બેબીઝ, કિડ્સ અને મોમ્સ માટે ઓર્ગેનિક ફૂડ પ્રોડક્ટ્સ બાય કરી શકો છો. તો થેન્ક યુ ફોર વોચિંગ. હેવ અ વન્ડરફુલ ડે એન્ડ સી યુ અગેન સૂન.